નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ ધોરણ 3, 4 અને 5નું પ્રસારણ થાય છે, એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30 છે. ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10 છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે ધોરણ 3, 4 અને 5ની અંદર થતું જોવા મળે છે. જેમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 3 એપ્રિલ 2021, 3, 4, 2021ને શનિવારના રોજ ધોરણ 3, 4 અને 5ની અંદર અલગ અલગ પ્રવૃત્તિસભર શૈક્ષણિક કાર્ય છે એ થવાનું છે. જેમાં વિદ્યાર્થીઓને રસપ્રદ પ્રવૃત્તિઓ છે એ શીખવા મળશે. સાથે ઘણી બધી એવી પણ પ્રવૃત્તિઓ છે જે તેમાં તમને નવું જાણકારી પણ મળતી રહેશે. તો એવી અલગ અલગ પ્રવૃત્તિઓ છે ધોરણ 3, 4 અને 5ની અંદર જોવા મળશે. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 3નો પ્રસારણનો સમય છે, ધોરણ 6નો પ્રસારણનો સમય છે એ 10:30 થી 11નો છે. એપ્રિલ મહિના પ્રમાણે ધોરણ 7નો પ્રસારણનો સમય છે એ 11:30 થી 12નો છે અને ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. તો આ રીતે અલગ અલગ પ્રસારણ છે એપ્રિલ મહિના પ્રમાણે થતું હોય છે. તારીખ પ્રમાણે વાત કરીએ તો 3 એપ્રિલ 2021, 3, 4, 2021ને શનિવારના રોજ હિન્દી વિષયમાં પુનરાવર્તન બીજું છે ધોરણ 6ની અંદર આવશે. ધોરણ 7ની અંદર પણ હિન્દી વિષયમાં પુનરાવર્તન બીજું છે આવશે. ધોરણ 8ની અંદર હિન્દી વિષયમાં 7મું આવશે, હાર કી જીતનો પાઠ બીજો છે એ પ્રસારિત થશે. તો ધોરણ 6, 7, 8ની અંદર અલગ અલગ હિન્દી વિષયને લગતું પ્રસારણ છે એ થવાનું છે. ધોરણ 9, 10ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 9, 10નો પ્રસારણનો સમય છે એ 12 થી 1 વાગ્યાનો છે. અને એપ્રિલ મહિના પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે એ 3 થી 4નો છે. એમાં અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 3, 4, 2021 બરાબર, 3 એપ્રિલ 2021ને શનિવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં આવશે એસિડ, બેઝ અને ક્ષાર એનું પ્રકરણ બીજું અને ભાગ પહેલો છે એ પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર ગણિતમાં આવશે સદિશ, બીજગણિત પ્રકરણ 10મું અને ભાગ પહેલો છે પ્રસારિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે થવાના છે આજ રોજ. તો શનિવારના રોજ આ રીતે પ્રસારણ થશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સાથે તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને માહિતી તમને પણ ખ્યાલ આવી. એવી રીતના તમારા મિત્રોને તમે શેર કરશો તો એમને પણ ખ્યાલ આવશે કે કઈ રીતના આ પ્રસારણ છે શનિવારના રોજ થવાનું છે. તો અલગ અલગ પ્રસારણ છે એ આવી રીતે થતું હોય છે. સાથે ચેનલ પર પણ બીજા ઘણા બધા વિડીયોઝ છે મુકાઈ ગયા છે. એ ન જોયેલા હોય તો એ પણ તમે જોઈ લેજો. ઉપર ચેનલમાં જાજો, ત્યાં પ્લેલિસ્ટ છે. પ્લેલિસ્ટની અંદર તમને ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ જોવા મળશે વિષય પ્રમાણે. સાથે સ્વાધ્યાય પોથીના પ્રશ્નો છે અને અલગ અલગ સ્વાધ્યાયને લગતા પ્રશ્નોત્તર અને સાથે સાથે અલગ અલગ તમને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે પરીક્ષામાં પૂછાય એવા પણ જોવા મળશે. તો એ ન જોયેલા તો એ પણ તમે જોઈ લેજો. બરાબર. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.